नमस्कार विद्यार्थी मित्रों, गत विडियो लेक्चर एटले के विडियो लेक्चर एकनी अंदर आपणे आर्थिक वृद्धि अने आर्थिक विकास शू छे, आर्थिक वृद्धि केवी होय, आर्थिक विकास नो सामान्य ख्याल केवो होय, एनो अर्थ केवो होय, एनी आपणे सामान्य समझ मेळवी। आजना विडियो लेक्चर नी अंदर विद्यार्थी मित्रों चैप्टर नंबर 2 वृद्धि अने विकासना निर्देशको, आ चैप्टर नी अंदर आजे आपणे जे टॉपिक नी चर्चा करवाना छीए ते आर्थिक वृद्धिनो ख्याल नी मर्यादित समझ आपणे मेळवशुं, त्यार पछी आर्थिक वृद्धिनी व्याख्याओ अने आर्थिक वृद्धिनो जे ख्याल छे तो ये आर्थिक वृद्धिना ख्यालनी केवी केवी मर्यादाओ छे जेनी आजना विडियो लेक्चरनी अंदर आपणे चर्चा करशुं। आजनो विडियो लेक्चर नंबर 2 आ चेप्टरनो बीजो विडियो छे। चलो तो हवे आपणे थोड़ीक आर्थिक वृद्धिनी आपणे सामान्य समझ मेळवीए कि भाई समयना लांबा गाळामां अर्थतंत्रमां चीज वस्तुओ अने सेवाओना उत्पादन में थतो वधारो। गत विडियो लेक्चर नी अंदर आपणे आनी बहु विस्तारपूर्वक चर्चा करी गया कि भाई आर्थिक वृद्धि शू छे। आर्थिक वृद्धि थी कोई पण देशनुं अर्थतंत्र होय एना लांबा गाळाना समयगाळा दरमियान आवा देशना अर्थतंत्रनी अंदर क्रमशः नियमित रीते जे उत्पादन थाय छे ए उत्पादननी अंदर चीज वस्तुओ अने सेवाओना उत्पादनमां थतो सतत वधारो। तो ज्यारे आवी परिस्थिति विश्वना कोई पण देशना अर्थतंत्रमां जोवा मळे त्यारे सामान्य रीते विद्यार्थी मित्रों आपणे एने कहीए छीए कि भाई हवे देशनी अंदर आर्थिक वृद्धि थई। याद रखो कि समयना लांबा गाळा में देशना उत्पादननी अंदर चीज वस्तुओनु उत्पादन अने सेवाओना उत्पादन में थतो सतत सर्वग्राही वधारो छे जेने आपणे शुं कहीए छीए कि जेने आपणे आर्थिक वृद्धि कहीए छीए। आ वस्तु आपणे गत लेक्चरनी अंदर बहु सारी रीते समझी गया, न समझा होय पेलो विडियो न जोयो होय तो विद्यार्थी मित्रों मेहरबानी करीने तमे पेलो विडियो जोजो तो तमने आ वीडियो एकदम ईजी लागशे। पहेलो वीडियो जो नहीं आवड़े तो आमा थोड़ीक समझवामां तकलीफ थशे। एटले सौथी पहेला तो आर्थिक वृद्धि ए शू छे, आर्थिक वृद्धिनो सामान्य ख्याल केवो होय। मैं तमने गत वीडियो लेक्चर में पण एक बात करी थी कि भाई विश्वना अर्थशास्त्रीओ सामान्य रीते वृद्धि अने विकासने एक सरखू गणता, पण आधुनिक अर्थशास्त्रीओए आ बने शब्दों ने अलग अलग तारव्या है, बने अर्थ है ये अलग अलग थाय। तो आप गत लेक्चर नी अंदर आप चर्चा करी गया छे। चलो आज विद्यार्थी मित्रों हवे आपणे आर्थिक वृद्धि की व्याख्याओ जोशू। याद रखो तमने आ ख्याल समझाए त्यारे व्याख्याओ आपवी बहु जरूरी है। आवो ख्याल जो परीक्षानी अंदर पूछायो होय अने तमे व्याख्याओ न लखो तो ए मार्क न मळे। घणीवार विद्यार्थी मित्रों तमने व्याख्या पूछी नाखवामां आवे छे कि भाई प्रोफेसर हेन्सनना मते आर्थिक वृद्धि एटले शुं समझावो, एक मार्कमां के बे मार्कमां। तो आ परिस्थितिमां तमारे शुं करवुं पड़े छे तो कि आ परिस्थितिनी अंदर तमारे लोकोने व्याख्या लखवी पड़े छे। एटले अहींया आपणे अपनी सामे त्रण व्याख्या है, एक सामान्य व्याख्या है, एक हेन्सन की व्याख्या है, क्रूजनेट की व्याख्या है और सामान्य व्याख्या है। मैं तमने आ त्रण व्याख्या की बात करी है। आ त्रण व्याख्या में तमने जे व्याख्या आवड़े ए पाकी करवानी है। त्रणे त्रण थाय तो मने कई वांधो नहीं, बाकी आम कम से कम बे तो तैयार होवी जोईए, आ तो आवड़ी ज जोईए सामान्य, बराबर है। चलो हवे आपणे आर्थिक वृद्धिनी व्याख्याओ अने आजना विडियो लेक्चरनी अंदर आर्थिक वृद्धिनी मर्यादाओ आपणे आजे आ बे टॉपिकनी चर्चा करवाना छीए। सौथी पहेला विद्यार्थी मित्रों आपणे आर्थिक वृद्धिनी व्याख्याओ जोईए तो कि भाई आर्थिक वृद्धि एटले शुं। प्रोफेसर हेन्सन छे
प्रोफेसर हेन्सन छे ए आर्थिक वृद्धि ने राष्ट्रीय आवक साथे सरखावे छे। प्रोफेसर हेन्सन पोताना पाठ्यपुस्तक नी अंदर एने व्याख्या आपी छे कि आर्थिक वृद्धि एटले राष्ट्रीय आवकनो वृद्धि दर। प्रोफेसर हेन्सन शू कहे छे कि भाई आर्थिक वृद्धि कोने कहेवाय के जे देशनी राष्ट्रीय आवक सतत ने सतत वधती होय, एटले के राष्ट्रीय आवकनो वृद्धि दर छे सतत ने सतत वधतो होय। प्रति वर्ष वृद्धि दरनी अंदर 0.5% के 1% वधारो थतो होय तो ए परिस्थिति ए देश माटे आर्थिक वृद्धि छे एम आपणे कही शकीए। आवुं प्रोफेसर हेन्सन कहे छे। એટલે પ્રોફેસર હેન્સનની વ્યાખ્યા બહુ ઇઝી છે। એ એમ કહે છે કે ભાઈ આર્થિક વૃદ્ધિ એટલે શું, એક જ શબ્દમાં તમે મને કહી શકો કે આર્થિક વૃદ્ધિ એટલે શું? પ્રોફેસર હેન્સનના મતે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થયેલો વધારો। એટલે પ્રોફેસર હેન્સન એમ કહે છે કે ભાઈ આર્થિક વૃદ્ધિ એટલે શું, તો કે આર્થિક વૃદ્ધિ એટલે કુલ દેશની જે રાષ્ટ્રીય આવક છે એ દેશની રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, એટલે કે પ્રતિ વર્ષ રાષ્ટ્રીય આવકમાં થયેલો વધારો, એને એ શું કહે છે? આર્થિક વૃદ્ધિ કહે છે। બીજી બાબત એ એમ કહે છે કે વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનનું જે પ્રમાણ છે એમાં વધારો, કે દેશની અંદર વર્ષ દરમિયાન જે વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે એ ઉત્પાદનમાં સતત વધારો, ટૂંકમાં એમાં થતો શું? વધારો। કોઈ એક ચીજ વસ્તુનું ઉત્પાદન વર્ષ દરમિયાન 50,000 એકમ થયા હોય, બીજા વર્ષે એમાં 25,000 એકમનો ઉમેરો થયો હોય, તો આ ઉત્પાદનમાં શું થયું? સતત વધારો થયો। કોઈ પણ વસ્તુ તમે લઈ લો, એટલે એણે આને જથ્થા સાથે વર્ણવી લીધું છે કે ભાઈ દેશની જે ચીજ વસ્તુઓ છે, દેશની જે ચીજ વસ્તુઓનું પ્રમાણ વધે છે એના જથ્થામાં થયેલો ઉત્તરોત્તર વધારો, એને પ્રોફેસર હેન્સન શું કહે છે? આર્થિક વૃદ્ધિ કહે છે। એટલે પ્રોફેસર હેન્સન માટે આપણે ઇઝીથી એની વ્યાખ્યા આપણને આવડી જાય એવી છે। પ્રોફેસર હેન્સનના મતે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વર્ષ દરમિયાન દેશની અંદર કુલ ઉત્પાદનમાં ચીજ વસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનમાં થયેલો વધારો, એના મતે શું છે? તો કે એના મતે આર્થિક વૃદ્ધિ છે। યાદ રહી જાય ને, પ્રોફેસર હેન્સન બહુ ઇઝી વાત કરી છે, બરાબર? કે આર્થિક વૃદ્ધિ એટલે શું? તો કે ભાઈ રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, રાષ્ટ્રીય આવકમાં થયેલો સતત વધારો, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર એટલે આર્થિક વૃદ્ધિ। અથવા એણે બીજી રીતે પણ કીધી છે કે વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો, એના મતે શું છે? તો કે એના મતે આર્થિક વૃદ્ધિ છે। તો આ હતી વ્યાખ્યા પ્રોફેસર હેન્સનની, બહુ ઇઝી છે, યાદ રહી જાય એવી છે। બે શબ્દ યાદ રાખવાના છે। કયા બે શબ્દ યાદ રાખવાના છે? તો કે ભાઈ બે શબ્દની અંદર તમે બે શબ્દ બહુ ઇઝી રીતે યાદ રાખી શકો એમ છો। તો કે ક્યાં બે શબ્દો યાદ રાખવા? તો કે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આર્થિક વૃદ્ધિની અંદર રાષ્ટ્રીય આવકમાં વૃદ્ધિ દર એટલે કે આમાં વધારો, બીજું વર્ષ દરમિયાન દેશમાં ચીજ વસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનમાં થતો વધારો, એણે શું છે? તો કે બે વસ્તુ ધ્યાન રાખી કે રાષ્ટ્રીય આવકમાં એક તો વૃદ્ધિદરમાં વધારો, તદુપરાંત અથવા તો ચીજ વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો, એના મતે શું છે? તો કે એના મતે આર્થિક વૃદ્ધિ છે। ખ્યાલ આવ્યો આર્થિક વૃદ્ધિ એટલે શું? કોના મતે? તો કે પ્રોફેસર હેન્સનના મતે, બરાબર? પ્રોફેસર હેન્સને આ બે બાબતને અગ્રતા આપી છે।
એની વ્યાખ્યામાં જ એણે રાષ્ટ્રીય આવકનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ વર્ષ દરમિયાન રાષ્ટ્રીય આવકના વૃદ્ધિદરમાં થતો વધારો, એમ પણ લખી શકો છો તમે, અથવા તો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિદર એના મતે આર્થિક વૃદ્ધિ છે, અને વર્ષ દરમિયાન દેશમાં ચીજવસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનના પ્રમાણમાં થયેલો વધારો એ શું છે, તો કે આર્થિક વૃદ્ધિ છે. ઓકે, તો આ પ્રોફેસર હેન્સનની વ્યાખ્યા હતી. હવે આપણે બીજી વ્યાખ્યા જોઈએ. પ્રોફેસર સાઇમન ક્રુઝનેટ, એણે પણ બહુ સારી વિકાસલક્ષી વ્યાખ્યા આપી છે. એના મતે એવું છે કે પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિ, પ્રજાને, પ્રજા એટલે આમ જનતાને, તે કે પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થયેલો વધારો એ આર્થિક વૃદ્ધિ છે. કેવો? લાંબા ગાળા સુધી દેશની જનતાને ચીજવસ્તુઓ અને સેવાઓનો જે પુરવઠો છે, સારી એવી વૈવિધ્યપૂર્ણ વસ્તુઓ, હું જેવી તેવી વસ્તુ નથી કહેતો, એણે શબ્દ વાપર્યો છે વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓ કે જેમાંથી નાણાંની ઉત્પત્તિ થઈ શકે કે જેમાંથી સુખાકારી મેળવી શકાય, આવી આર્થિક ચીજવસ્તુઓના પુરવઠો પૂરો પાડવાની દેશની જે શક્તિ છે, દેશની શક્તિમાં લાંબા ગાળા સુધી જો વધારો થતો હોય તો એ શું છે, તો કે એ આર્થિક વૃદ્ધિ છે. પ્રોફેસર સાઇમન ક્રુઝનેટ, આ સાઇમન ક્રુઝનેટની વ્યાખ્યા છે યાદ રહી જાય એવી છે, બહુ માથાકૂટ જેવું નથી, કે પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓના પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો, અને આપણે શું કહીએ છીએ, તો કે એને આપણે આર્થિક વૃદ્ધિ કહીએ છીએ. તો આ સાઇમન ક્રુઝનેટ ત્રીજી વ્યાખ્યા હતી, બહુ ઇઝી છે સામાન્ય વ્યાખ્યા, કે અર્થતંત્રમાં લાંબા ગાળે ક્રમશઃ થતી નિયમિત આવક વૃદ્ધિને આર્થિક વૃદ્ધિ કહેવાય. કોઈ પણ દેશના અર્થતંત્રની અંદર આર્થિક વૃદ્ધિની વ્યાખ્યા આપણે આપી હોય તો આ રીતે આપી શકીએ કે ભાઈ વિશ્વનું કોઈ પણ દેશનું અર્થતંત્ર છે, આ કોઈ પણ દેશના અર્થતંત્રમાં લાંબા ગાળે ક્રમશઃ થતી નિયમિત આવક વૃદ્ધિને, લાંબા ગાળે ક્રમશઃ થતી નિયમિત આવક વૃદ્ધિ, દેશની રાષ્ટ્રીય આવકમાં ક્રમશઃ ધીમે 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 વધારો થાય, 5,000, 25,000, 30,000, 40,000, 70,000, 90,000, 1,50,000, શું થયું, સતત ને સતત વધારો થયો. તો આને આપણે શું કહેશું, તો કે આ નિયમિત જે આવક વૃદ્ધિ છે, આ નિયમિત આવક વૃદ્ધિને આપણે શું કહીએ છીએ, આર્થિક વૃદ્ધિ. એટલે અર્થતંત્રમાં લાંબા ગાળા માટે ક્રમશઃ થતી નિયમિત આવક વૃદ્ધિને શું કહેવાય, આર્થિક વૃદ્ધિ કહેવાય. નિયમિત આવક વૃદ્ધિ થાય છે, શું થાય છે, નિયમિત વર્ષ દરમિયાન પ્રતિ આવકની અંદર સતત ને સતત વધારો થાય છે, તો એને આપણે શું કહેશું, તો કે એને આપણે આર્થિક વૃદ્ધિ કહેશું. આમ અર્થતંત્રમાં લાંબા ગાળે, લાંબો ગાળો એટલે 5 વર્ષ એ હોય, 10 વર્ષ એ હોય, તે લાંબા ગાળા ગાળે ક્રમશઃ, ક્રમશઃ એટલે પ્રતિ વર્ષ, ક્રમશઃ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4, 5, 6, 7, 8, એ ક્રમશઃ રીતે થતી નિયમિત, ક્યાંય બ્રેક ન આવે, ક્યાંય સ્થગિતતા ન આવે, એ નિયમિત આવક વૃદ્ધિને શું કહેવાય, તો કે નિયમિત આવક વૃદ્ધિ થાય છે એને આપણે કહીએ આર્થિક વૃદ્ધિ. તો અહીંયા આપણે આર્થિક વૃદ્ધિની આજે 1, 2 અને 3 વ્યાખ્યા છે એનો આપણે અભ્યાસ કર્યો. સૌથી પહેલાં તો આપણે કોની વાત કરી, તો કે સૌથી પહેલાં તો આપણે હેન્સનની વાત કરી, સાઇમન ક્રુઝનેટની વાત કરી, અને લાસ્ટમાં આપણે સામાન્ય વ્યાખ્યા વિશે આપણે વાત કરી, બરાબર છે. તો આ હતી આર્થિક વૃદ્ધિની વ્યાખ્યાઓ. ચાલો વિદ્યાર્થીઓ, હવે અત્યારે હવે આપણે આજે એ સમજવાના છીએ કે ભાઈ આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે, તો આ ખ્યાલની મર્યાદાઓ કઈ કઈ છે. સંપૂર્ણ આર્થિક વૃદ્ધિનો ખ્યાલનો આપણે પરિચય મેળવ્યો. આર્થિક વૃદ્ધિ એટલે કે જથ્થો, પરિમાણાત્મક,
बराबर है। परिमाणात्मक एक प्रकार परिवर्तन है, ओनली फॉर जत्था ने ज ध्यान में लो आ ख्याल से आर्थिक वृद्धि ये आप भाया। हम आर्थिक वृद्धि ख्याल मर्यादाओ के घनी बड़ी मर्यादाओ है, आ मर्यादाओ ने कारण आ ख्याल से ये आर्थिक विकासना ख्याल करता थोड़ी संकुचितता भोगवे। चलो तो लैक्चर नंबर बेज आप बात करशू आर्थिक वृद्धि ख्याल मर्यादा। तो कि भाई आर्थिक वृद्धि जो ख्याल है ये मत ने म परिमाणात्मक परिवर्तन ज दर्शावे। आर्थिक वृद्धि ख्याल में कई बाबत ने ध्यान में लेवाय छे? तो कि भाई आर्थिक वृद्धि में मत परिमाणात्मक परिवर्तनों ने ज ध्यान में लेवामां आवे छे। आमा कोई क्वॉलिटी गुणात्मकता शू होय एनी वात नथी करवामां आवी। मात्र ने मात्र शू थाय छे? तो कि भाई उत्पादन में वधारो, चीज वस्तु अने सेवाना उत्पादन में वधारो, राष्ट्रीय आवक में वधारो, माथादीठ आवक में वधारो, बस आवी बाबतों ने ज ध्यान में लेवाय छे। एटले के जत्था ने ज ध्यान में लेवाय छे। इकोनॉमिक्स की भाषा में बोलीए तो आर्थिक वृद्धि में मात्र ने मात्र परिमाणात्मक परिवर्तनों ज ध्यान में लेवाय छे, अहींया गुणात्मक परिवर्तनों की कोई बात करवामां आवी नथी। तो सौथी पहली मर्यादा कई छे? કે સૌથી પહેલી મર્યાદા એ છે કે આર્થિક વૃદ્ધિમાં માત્ર ને માત્ર પરિમાણાત્મક, પરિમાણાત્મક એટલે જથ્થો, તે કે ભાઈ જથ્થાની અંદર આવેલા પરિવર્તનો છે એને જ ધ્યાનમાં લેવાય છે કે ભાઈ જથ્થાની અંદર કેવા પરિવર્તનો આવ્યા। તે કે ભાઈ જથ્થાની અંદર છે એ વધારો થયો, તે કે કેવો વધારો થયો? તે કે જથ્થાની અંદર છે એ 50 એકમો હતા એના બદલે હવે જથ્થાની અંદર કેટલા થયા? તે કે જથ્થાની અંદર છે હવે 100 એકમો થયા। એટલે માત્ર ને માત્ર કઈ બાબતને ધ્યાનમાં લેવાય છે? તે કે માત્ર ને માત્ર પરિમાણાત્મક પરિવર્તન છે તેને જ શું લેવાય છે? તેને જ ધ્યાનમાં લેવાય છે, બરાબર। માત્ર ને માત્ર જથ્થો વધે છે તેને જ ધ્યાનમાં લેવાય છે, પછી એ રાષ્ટ્રીય આવક હોય, चीज वस्तु अने सेवाना कुल उत्पादन में थयेलो वधारो होय, बराबर छे। तो एवी बाबतोने ध्यान में लेवाय छे। तो आ सौथी एनी पेली मर्यादा, बराबर। बीजी मर्यादा जोईए तो कि आर्थिक वृद्धिनो ख्याल संकुचित छे। संकुचित छे एटले के बहु टूंको ख्याल छे, बहु टूंकमां दर्शाव्युं छे कि भाई मात्र ने मात्र जथा साथे संबंध छे, बराबर छे। आर्थिक वृद्धि ख्याल संकुचित है, तेमा उत्पादन चार साधनों प्रमाण में उत्पादन में थे वधारो, बस आ बेज बाबतों ने आम ध्यान लेवाय। आर्थिक वृद्धि ख्याल केवो है? तो कि आर्थिक वृद्धि ख्याल है ये केवो है? तो कि भाई संकुचित है, अथवा तो तब आने मर्यादित कही सको, बहु मर्यादित है। तो शाटे मर्यादित है? તો કે કુલ ઉત્પાદન અને ઉત્પાદનના સાધનોમાં થયેલો વધારો જ ધ્યાનમાં લેવાય છે। શું ધ્યાનમાં લેવાય છે? તો કે કુલ ઉત્પાદનનું પ્રમાણ અને ઉત્પાદનના સાધનો, તો આમાં જે વધારો થાય છે કેટલા સાધનો છે? તો કે ભાઈ જમીન, મૂડી, શ્રમ અને નિયોજક। तो आ चार साधनों की अंदर थयेलो वधारो छे ना प्रमाण ने ज ध्यान में लेवाय छे। तो आनी आ केवी मर्यादा हती? आनी बीजी मर्यादा हती। कोनी मर्यादा हती? आर्थिक वृद्धि ख्याल नी मर्यादा। खास ध्यान रखो ब्लेकबोर्ड पर। तो आर्थिक वृद्धि ख्याल केवो छे? एक तो संकुचित है, बहु टूंको ख्याल है, मर्यादित ख्याल है, प्लस तेमा उत्पादन चार साधनों प्रमाण અને ઉત્પાદનમાં થતા વધારાને જ ધ્યાનમાં લેવાય છે। ઉત્પાદનના ચાર સાધનોને ધ્યાનમાં લેવાય છે કે ભાઈ વર્ષ દરમિયાન ઉત્પાદનના ચાર સાધનો એ ઉત્પાદનની પ્રક્રિયામાં કેટલો ફાળો આપ્યો, એના પ્રમાણમાં કેટલો વધારો થયો, ઉત્પાદનમાં કેટલો વધારો થયો, એ બાબતને જ છે શું કરાય છે? તો કે એ બાબતને જ ધ્યાનમાં લેવાય છે। તો આની બીજી મર્યાદા હતી। હવે આપણે ત્રીજી મર્યાદા જોશું, આર્થિક વૃદ્ધિના ખ્યાલની ત્રીજી મર્યાદા। તો કે આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે। શું વધે છે? આમાં તો વધારો જ છે,
परिमाणात्मक परिवर्तन जे मात्र ने मात्र वधारानी ज वात करेली छे। तो आर्थिक वृद्धि में शू थे कि आर्थिक वृद्धि में राष्ट्रीय आवक और माथाडीट आवक शू थे तो कि भाई राष्ट्रीय आवक अने प्लस कई तो कि भाई माथाडीट आवक। तो आ बने आवक में शू थे तो कि बने आवक में वधारो थे शू थे वधारो એટલે કે ભાઈ રાષ્ટ્રીય આવક વધે છે દેશની માથાદીઠ આવક વધે છે આ બંને આવકોમાં શું થાય છે તો કે વધારો થાય છે। એટલે કે માત્ર ને માત્ર કઈ બાબત બતાવી તો કે માત્ર ને માત્ર પરિમાણાત્મક એટલે કે માત્ર ને માત્ર જથ્થો વધે અહીંયા ગુણવત્તાની કોઈ વાત કરવામાં આવી નથી। એટલે આર્થિક વૃદ્ધિમાં શું છે કે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો કોઈ બદલાતા નથી। કોઈ પણ પ્રકારના સંસ્થાકીય કે મનોવૈજ્ઞાનિક વલણો બદલાતા નથી। આ બંનેના વધારાની સાથે લોકોના જીવન ધોરણ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી, બરાબર છે। કોઈ પણ પ્રકારના મનોવલણો બદલાતા નથી, બરાબર છે। તદુપરાંત લોકોનું કલ્યાણ અને સામાજિક પરિવર્તનો જાણવા આ ખ્યાલ ઉપયોગી નથી। માત્ર ને માત્ર જથ્થો વધે આનાથી તમે લોકોનું કલ્યાણ થયું છે કઈ રીતે કહી શકો? ન કહી શકાય। એટલે જથ્થો પરિમાણાત્મક પરિવર્તનના કારણે સામાજિક, સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક આ વલણો બદલાતા નથી। તેથી લોકોનું કલ્યાણ કેટલું થયું છે, કેટલા પ્રમાણમાં થયું છે, આ બાબત જો જાણવી હોય તો એ આર્થિક વૃદ્ધિના ખ્યાલ દ્વારા તમે માપી શકતા નથી। હા, તમે બે દેશોની આર્થિક તુલના કરી શકો છો, એ માટે આ ખ્યાલ ઉપયોગી છે, બાકી આ રીતે તમે એને માપી શકતા નથી, બરાબર। ચોથી મર્યાદા એની એ છે કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, એ તો હમણાં આપણે વાત કરી। વિકાસમાન દેશોમાં આર્થિક વૃદ્ધિ થતાં બેકારી, ગરીબી ન ઘટતા વિકાસના લાભો ગરીબો સુધી પહોંચતા નથી। કોઈ પણ ગરીબ દેશ હોય, ગરીબ દેશની અંદર આર્થિક વૃદ્ધિ થાય એટલે કે એમાં લોકોનું કલ્યાણ ન થાય, આર્થિક વૃદ્ધિ થાય એટલે રાષ્ટ્રીય આવક વધે, માથાદીઠ આવક વધે 100%। તો આર્થિક વૃદ્ધિનો ખ્યાલ એક તો મર્યાદિત છે, વિકાસમાન જે દેશ વિકાસ કરી રહ્યા છે આવા દેશોમાં આર્થિક વૃદ્ધિ થતાં બેકારી, આર્થિક વૃદ્ધિ થાય એટલે બેકારી પણ આવે, જથ્થામાં વધારો થાય, પછી એ શ્રમનો જથ્થો હોય તો પણ આપણે કહી શકીએ, ગરીબી આ ન ઘટે, આ બેકારી અને ગરીબી ન ઘટે એટલે પ્રજાનું જીવન ધોરણ કેવું આવવાનું છે, નીચું આવવાનું છે। તો બેકારી ગરીબી ન ઘટતા વિકાસમાન, વિકાસના જે લાભો છે વિકાસમાન દેશોને મળશે નહીં, કેમ કે જે ગરીબોને જે લાભ મળવા જોઈએ એ ગરીબોને લાભ મળશે નહીં। તો આ ખ્યાલની આ ચોથી શું છે તો કે મર્યાદા છે। એટલે ખાસ કરીને રોબર્ટ ક્લાઇવ એક અર્થશાસ્ત્રી છે, તેણે બહુ મસ્ત વાત કરી છે। એણે તો વિકાસને મહત્ત્વ આપ્યું છે, એણે વૃદ્ધિને મહત્ત્વ નથી આપ્યું। એ એમ કહે છે કે વિકાસમાન દેશોની અંદર જો આવી વૃદ્ધિ જોવા મળે ને તો એણે શું કીધું છે કે આવી આર્થિક પ્રગતિને રોબર્ટ ક્લાઇવે શું કીધું છે, વિકાસ વિહોણી વૃદ્ધિ। એટલે કે વિકાસ વગરની વૃદ્ધિ, તમે ગમે એવા મોટા થઈ ગયા હોય ને તમારી બુદ્ધિ જ ન વધે તો એ તમારી હાઈટ, બોડી કાંઈ કામમાં ન આવે। આ એવી જ વાત છે, ગમે એ દેશ છે આર્થિક રીતે બહુ સમૃદ્ધ થઈ ગયો હોય, આપણા ભારતની જ વાત કરીએ, હા રાષ્ટ્રીય આવક વધુ હોય, માથાદીઠ આવક વધુ હોય, આપણા બધાના ખીચામાં પૈસા એટલા બધા હોય, પણ જીવન ધોરણ નિમ્ન કક્ષાનું હોય એ કાંઈ કામનું નહીં। એટલે રોબર્ટ ક્લાઇવે શું કીધું છે કે આ પ્રકારની આર્થિક પ્રગતિ થાય ને એને વિકાસ વિહોણી વૃદ્ધિ એણે કીધું છે, બરાબર છે। કેવી? વિકાસ વિહોણી વૃદ્ધિ। તો એની ચાર મર્યાદા છે, રોબર્ટ ક્લાઇવની એક વાત યાદ રાખજો, વિકાસ વિહોણી વૃદ્ધિ કોને કીધું? રોબર્ટ ક્લાઇવે, બરાબર। તો ખાસ આજે આપણે લેક્ચર 2ની અંદર આર્થિક વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોની અંદર ચેપ્ટર 2ની અંદર આપણે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ ભણ્યા, આર્થિક વૃદ્ધિની વ્યાખ્યાઓ ભણ્યા
અને આર્થિક વૃદ્ધિના ખ્યાલની મર્યાદા ભેણા. આના પછીના વિડીયો લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આર્થિક વિકાસનો ખ્યાલ, એની વ્યાખ્યા અને એની મર્યાદાઓની આપણે વાત કરશું. એ આવશે વિડીયો લેક્ચર નંબર 3. ઓકે, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો સૌ વિડીયો લેક્ચર ભણતા રહ્યો, સારી રીતે નિહાળો અને ઘરમાં રહો, સુરક્ષિત રહો. બહુ ટૂંક સમયની અંદર આપણે આમને સામને આવશું પ્રત્યક્ષ રીતે. જો પરીક્ષા ડ્રોપ નહીં જાય, ફાઇનલ છે, આવી કોરોનાની મહામારી છે, તો પણ હમણાં 10માની પૂરક પરીક્ષા, ધોરણ 12માની પૂરક પરીક્ષા લીધી. કોલેજની અંદર સેમ 5-6ની એક્ઝામ લીધી, એટલે ખાસ તકેદારી રાખજો. ગુજકેટની એક્ઝામ લીધી, બધી બાબતની તકેદારી રાખજો. આપણી એક્ઝામ ફાઇનલી લેવાશે, આ વર્ષ આખું ડ્રોપ નહીં જાય. ઓકે, તો ઘરમાં રહેજો, સુરક્ષિત રહેજો અને ઓનલાઈન વિડીયો નિહાળતા રહેજો. ધન્યવાદ.